હાય ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? તો આજે આપણે બનાવીશું ગુજરાતી હાંડવો. અને હાંડવો ખૂબ જ સરસ બને છે અને બધાને ખૂબ જ ભાવતો હોય છે. અને એકદમ ઝટપટ, એકદમ ઇન્સ્ટન્ટ તૈયાર થઈ જાય એવો હાંડવો આપણે બનાવીશું. એટલે કે કોઈ પણ ઝંઝટ વગર બનીને પરફેક્ટ રીતે ટેસ્ટમાં એકદમ બેસ્ટ એવી રીતનો આપણો હાંડવો તૈયાર થશે. તો હાંડવા માટેની સામગ્રી જોઈ લઈએ. ગુજરાતીઓની પહેલી પસંદ એટલે કે જલેબી, ફાફડા, ઢોકળા, ખમણ અને એમાંનો એક હાંડવો. તો બનાવી લઈએ કાઠિયાવાડી હાંડવો. અહીંયા મેં એકદમ સ્પાઇસી મરચી લીધેલી છે, 7-8 મરચી, અને આદુના 4-5 ટુકડા લીધેલા છે. એને એકદમ આપણે ક્રશ કરી લઈશું. ને ક્રશ એટલું જ કરશું કે એકદમ ફાઇન ક્રશ નહીં કરી, થોડું દરદરું ક્રશ કરશું. તો મિક્સર જારની અંદર આપણે આ મરચીને આદુને ક્રશ કરી લેવાનું છે. હવે આને આપણે એક વાટકીની અંદર કાઢી લઈશું. ને એ જ મિક્સર જારમાં આપણે લીલા ફ્રેશ વટાણા એક વાટકો ભરીને, એટલે મોટો એક વાટકો ભરીને લીલા ફ્રેશ વટાણા લીધેલા છે. બસ એ વટાણાને આ જ રીતે આપણે ક્રશ કરી લઈશું. અહીંયા થોડું એવું પાણી આપણે એડ કરીશું અને વટાણાને એકદમ રીતે આ જ રીતે મરચીને આદુને ક્રશ કર્યા એ જ રીતે ક્રશ કરી લઈશું. જોઈ શકો છો એકદમ સરસ દરદરું ક્રશ થઈ ગયું છે. ત્યારબાદ આમાં એક કેપ્સિકમ આપણે એડ કરી દઈશું ને એને પણ આની અંદર થોડું ચલાવી લઈશું. હવે કેપ્સિકમ આમાં એટલે એડ કર્યું છે કે થોડું ગ્રીન કલર આવે, કારણ કે કેપ્સિકમના ટુકડા પણ લઈ શકો, પણ મેં આની અંદર એટલે જ એડ કર્યું છે કે થોડું આપણું પેસ્ટ એકદમ લિક્વિડ ફોર્મમાં બને અને થોડો કલર પણ ગ્રીનમાં આવે. તો જોઈ શકો છો એકદમ સરસ આપણું આ પેસ્ટ તૈયાર થઈ ગયું છે. હવે આને એક બાઉલમાં કાઢી લઈશું. અને આદુ મરચાંને આની અંદર એટલે એડ નથી કર્યા કે આદુ મરચાંને આપણે થોડા કરકરા પીસવાના હતા. જોઈ શકો છો આટલું એકદમ દરદરું પીસીને આદુને મરચું રાખવાનું છે અને વટાણા થોડા લિક્વિડ ફોર્મમાં રાખવાના છે. તો અહીંયા મેં 2 વાટકી રવો લીધેલો છે, મતલબ સૂજી લીધેલો છે. તો 2 વાટકી રવો લઈ લઈશું. એક મોટા બાઉલમાં 2 વાટકી રવો, અને ત્યાર પછી અડધી વાટકી મેં બેસન લીધેલો છે. એ જ વાટકી અડધી ભરીને બેસન લીધેલો છે. અને ત્યાર પછી આપણે જે આ વટાણા ક્રશ કર્યા એ વટાણા એડ કરી દઈશું. અને હવે આમાં આપણે આદુ મરચાં ઉમેરી દઈશું. અહીંયા તમે અલગ અલગ ગ્રીન શાકભાજી પણ એડ કરી શકો, પણ મેં એડ નથી કરી, કારણ કે હું ઝંઝટ વગરનું બનાવું છું અને પરફેક્ટ ટેસ્ટ આપું છું. તો ટેસ્ટની જરૂર છે, કંઈ પણ અલગ ઉમેરવાની જરૂર નથી. બસ વટાણા ઉમેર્યા એટલે બધા વિટામિન્સ આવી ગયા. હવે આમાં ગ્રીન ધાણા એડ કરી દઈશું અને એક વાટકી ભરીને આપણે આ ઘરનું બનાવેલું દહીં એડ કરશું. સ્વાદ પ્રમાણે નમક અને થોડો એવો અજમો અને તલ, 1 ચમચી અજમો અને 1 ચમચી તલ પણ એડ કર્યા છે. એ થોડું સ્કીપ થઈ ગયું છે, વિડીયો શૂટમાં થોડું સ્કીપ થઈ ગયું છે. તો અજમો પણ એડ કરવો અને તલ પણ એડ કરવા. તો અડધી વાટકી મેં ખાટું દહીં લીધેલું છે અને અડધી વાટકી આ ફ્રેશ તાજું બનાવેલું દહીં હતું એ લીધેલું છે. બરાબર રીતે હવે આને મિક્સ કરી લેવાનું છે. અને જરૂર જણાય ટેસ્ટ પ્રમાણે થોડું મીઠું વધારે ઉમેર્યું છે. અને અહીંયા મેં 1 થી 1.5 ગ્લાસ પાણીનો પણ ઉપયોગ કર્યો છે. તો બરાબર આ મિક્સ કરી લઈશું. બસ, તો તૈયાર છે આપણું હાંડવાનું બેટર. અને હવે આને ઢાંકીને 10 મિનિટ માટે રેસ્ટ આપીશું. ત્યારબાદ ચેક કરી શકો છો આપણો હાંડવાના બેટરમાં એકદમ સરસ આથો આવી ગયો છે, જોઈ શકો છો. હવે આમાં આપણે એક રેગ્યુલર ઈનો એડ કરવાનો છે અને ત્યારબાદ એક લીંબુનો રસ ઉપરથી એડ કરીશું ને એને એક્ટિવેટ કરી લઈશું. જોઈ શકો છો આ રીતે ઈનો એડ કર્યો છે, 1 પેકેટ ઈનો. અને ત્યાર પછી આપણે આને ઈનો નાખ્યા બાદ લીંબુનો રસ ઉપરથી એડ કરી દઈશું ને બરાબર રીતે મિક્સ કરી લઈશું. હવે જો તમારા જે હાંડવો છે એ જાળીદાર ન બનતો હોય તો તમે થોડો થોડો ઈનો પણ એડ કરીને સ્ટેપ બાય સ્ટેપ એક હાંડવામાં ઈનો એડ કરો તો પણ ચાલે. અને મેં આ રીતે બધા જ હાંડવાની અંદર, એટલે બધા જ બેટરની અંદર આ ઈનો એડ કરી દીધો છે કે મારે બરાબર રીતે હાંડવો બનીને તૈયાર થાય છે. જો તમારેથી ન બનતો હોય તો તમે જે હાંડવો બનાવો એમાં સ્ટેપ બાય સ્ટેપ એક થોડા બેટરની અંદર ઈનો એડ કરી શકો. હવે 1 ચમચો અહીંયા તેલ ગરમ કર્યું છે, ત્યારબાદ 1 ચમચી રાઈ અને 1 ચમચી તલ લીધેલા છે. તલ તતડે એટલે ઉપરથી લીમડાના પાન એડ કર્યા છે અને ત્યાર પછી આપણું આ બેટર એમાં આપણે એડ કરી દઈશું અને ઢાંકીને મીડિયમ ફ્લેમ પર 4 મિનિટ માટે થવા દઈશું. એકદમ ઇન્સ્ટન્ટ હાંડવો બનીને તૈયાર થાય છે ફ્રેન્ડ. આમાં કોઈ દાળ ચોખા પલાળવાની જરૂર નથી કે અલગથી કોઈ દળાવવાની જરૂર નથી. પરફેક્ટ જ્યારે ઈચ્છા થાય ત્યારે બનાવીને ખાઈ શકો છો. હવે આને ઢાંકીને 4 મિનિટ માટે થવા દઈશું. ત્યારબાદ આપણે ચેક કરી લઈશું, હજુ થોડું બાકી છે.
હજી આપણું બેટર એકદમ કાચું છે. જોઈ શકો છો આ રીતે કલર ચેન્જ થાય એટલે આને પલટાવી દઈશું. છે ને એકદમ મસ્ત એકદમ બ્રાઉન કલર આવ્યો છે. અને ત્યાર પછી ઉપરથી પાછું થોડું તેલ બધી બાજુ તેલ એડ કરી દઈશું ને ત્યારબાદ થવા દઈશું. બંને સાઈડ ચેક કરતા રહીશું. બરાબર જ્યારે ગોલ્ડન બ્રાઉન કલર થાય ત્યારે આપણો આ હાંડવો એકદમ બનીને તૈયાર છે. બંને બાજુ આ રીતે પલટાવતા રહીશું અને ચેક કરતા રહીશું. છે ને એકદમ મસ્ત ફટાફટ બનીને તૈયાર થઈ જાય છે. જોઈ શકો છો આપણો હાંડવો એકદમ જ સરસ પરફેક્ટ તૈયાર થઈ ગયો છે. અને ખાવામાં એકદમ બેસ્ટ હેલ્ધી પણ છે, કારણ કે આમાં આપણે વટાણા એડ કર્યા છે. આમાં તમે અલગ અલગ શાકભાજી કટ કરીને એડ કરી શકો. મેં માત્ર વટાણા જ ઉમેર્યા છે. પાછું થોડું આપણે તેલ એડ કરીશું. ગરમ થાય એટલે અડધી ચમચી રાઈ, 1 ચમચી તલ, લીમડાના પાન થોડા એવા તતડે એટલે આપણે આ બેટરને એડ કરી દઈશું. ને એ જ રીતે આપણે સ્ટેપ બાય સ્ટેપ જે રીતે આપણે પહેલો હાંડવો બનાવ્યો એ જ રીતે બધા જ બનાવીને તૈયાર કરી લઈશું. મિત્રો અહીંયા હાંડવાનું કુકર પણ આવે છે, પણ મારા પાસે અવેલેબલ નથી, તો હું આ રીતે જાડી જે તવી આવે છે, જાડી તવીમાં આ રીતે હાંડવો બનાવું છું. હવે તમારા પાસે જો કુકર હોય તો એમાં પણ બનાવી શકો. એમાં તમારે ઝંઝટ ન થાય અને ફટાફટ બનીને તૈયાર થઈ જાય. તો આમાં જો કલર ચેન્જ થાય ને ત્યારે જ આને પલટાવવાનું છે, ત્યાં સુધી એને ચડવા દેવાનું છે. એકદમ મીડિયમથી લોની વચ્ચે ફ્લેમ રાખવાની છે. જો વધારે ફ્લેમ રાખશો તો થોડું નીચેથી જે બ્રાઉન ડિઝાઇન પડે છે ને એ થોડી બ્લેક થઈ જશે, તો ખાવામાં પણ બિલકુલ મજા નહીં આવે અને જોવામાં પણ બિલકુલ મજા નહીં આવે. તો એ રીતે ફ્લેમનું ખાસ ધ્યાન રાખવાનું છે. અને આ રીતે થોડું ચેક કરી લેવાનું છે. ચેક કરી અને આ રીતે પલટાવતા રહેવાનું છે. તો હાંડવો એકદમ ઇન્સ્ટન્ટ ફટાફટ બનીને તૈયાર થાય છે. ને ખાવામાં આપણે ખાટું દહીં એડ કર્યું છે, તો એકદમ સરસ એવો ટેસ્ટ પણ છે. એટલે મતલબ જે ઢોકળાનો ટેસ્ટ હોય છે એ જ ટેસ્ટ આમાં મળે છે. ને એકદમ આ ફટાફટ તૈયાર થઈ જાય છે. તો ક્યારે બનાવો છો તમે હાંડવો જરૂરથી જણાવજો. અને મારી રેસીપી ગમી કે નહીં જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવજો. અને ફરી આપણે મળીશું એક નવી રેસીપી સાથે. જો ગુજરાતી છો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. હવે મિત્રો અહીંયા હું ગુજરાતી વાનગીઓ તમારા માટે લાવું છું, અવારનવાર આવું છું, તમને મળું છું. તો તમે મને કોમેન્ટ બોક્સમાં જણાવો કે તમને મારી કઈ રેસીપી પસંદ આવે છે, અથવા તો તમે મારી પાસેથી શું ઈચ્છો છો, એટલે કે શું જોવા માટે ઈચ્છો છો, કે કઈ રેસીપી તમને પસંદ છે. કોમેન્ટ બોક્સમાં જણાવતા રહો. તો અવારનવાર આપણે મળતા રહીશું. અને કેવી લાગે છે તમને મારી અન્ય રેસીપી જરૂરથી જણાવજો. કંઈ પણ ગમતું હોય, કંઈ પણ ન ગમતું હોય, જરૂરથી મને જણાવતા રહેજો. તો છે ને એકદમ મસ્ત આપણો હાંડવો તો કટ કરીને બતાવું છું. અંદરથી એકદમ જાળીદાર ફૂલેલો ફૂલેલો આપણો હાંડવો તૈયાર છે. જેને સર્વ કર્યો છે ગ્રીન ચટણી અને શેજવાન સોસ અને સિંગ તેલ સાથે પણ ખાઈ શકો. તો ફરી મળીશું આપણે એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. થેન્ક યુ ફોર વોચિંગ.